ભરૂચ જિલ્લામાં વધી રહેલા કોરોના સંક્રમણના કારણે રોજ વધતા જતા દર્દીઓની સંખ્યાને ધ્યાનમાં લઈ તંત્ર દ્વારા કોવિડ સારવાર માટે બેડ વધારવાની કવાયત હાથ ધરી અંકલેશ્વર જીઆઈડીસીની ઈએસઆઈસી હોસ્પિટલને કોવિડ હોસ્પિટલ જાહેર કરી આજથી કોરોના પોઝિટિવ દર્દીઓ માટે ફાળવવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં ગત વર્ષ દરમિયાન કોરોના પોઝિટિવ દર્દીની સારવાર માટે અંકલેશ્વરની શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલની ફાળવણી કોવિડ હોસ્પિટલ તરીકે કરવામાં આવી હતી, પણ કોરોના સંક્રમણ ઘટતા તે બંધ કરવામાં આવી હતી. હવે પુનઃ કોરોના પોઝિટિવ દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર રીતે વધારો જોવા મળી રહ્યો હોવાથી ભરૂચ જિલ્લા સમાહર્તા દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં અત્યંત આધુનિક બનાવવામાં આવેલી ઈએસઆઈસી હોસ્પિટલને આજથી કોરોના પોઝિટિવ દર્દીઓની સારવાર માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આજરોજ 2 જેટલા દર્દીઓને કોરોના પોઝિટિવ સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા હતા. ઈએસઆઈસી હોસ્પિટલમાં સરકારની ગાઈડલાઈન પ્રમાણે તમામ કોરોના પોઝિટિવ દર્દીઓની સારવાર અહીં આપવામાં આવશે. વેન્ટિલેટર સહિત દવાઓ સ્ટાફ પણ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. હાલમાં હોસ્પિટલ ખાતે 50 બેડની સુવિધા રાખવામાં આવી છે. સારવાર માટે 11 ડોક્ટરોની ટીમ પણ તૈનાત રહેશે. ભરૂચ જિલ્લામાં હાલ એક્ટિવ કેસની સંખ્યા 200 થવા જઈ રહી છે, ત્યારે ભરૂચમાં પણ સેવાશ્રમ હોસ્પિટલને પણ પુનઃ કોવિડ હોસ્પિટલ જાહેર કરવાની ગતિવિધિ ચાલી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. આમ ભરૂચ જિલ્લામાં કોરોનાનું સંક્રમણ વધતા તંત્ર એક્શનમાં આવી ગયું છે અને સારવાર સુવિધા વધારવા અને વેક્સિનેશનની કામગીરીને પણ વેગ આપવામાં આવી રહ્યો છે. આજે અમે અંકલેશ્વર સિટીઝન માટે આજથી તારીખ 31 માર્ચ 2021થી કોવિડ માટે ડેઝિગ્નેટેડ હોસ્પિટલ તરીકે આજથી અમે વર્કિંગ સ્ટાર્ટ કરી દીધું છે. અત્યારે હું જ્યારે તમારી જોડે વાત કરી રહ્યો છું ત્યાં સુધી મારી હોસ્પિટલમાં 2 પેશન્ટ કોવિડના અમે એડમિટ કરી દીધા છે. અમે 50 ખાટલા માટે તૈયારી ફૂલ કરીને રાખી છે અને એની આગળ બી જરૂર પડશે તો અમે એના માટે તૈયાર છીએ. અમને જિલ્લામાંથી જરૂરી લોજિસ્ટિક થોડું ઘણું જે મળ્યું છે એના આધારે અમે સ્ટાર્ટ કરી દીધું છે. અમે અમારાથી બનતી કોશિશ પબ્લિક માટે, ઈએસઆઈસી પેશન્ટ માટે અને અંકલેશ્વરની જનતા માટે અમે કોરોનાની ઇન્ડોર પેશન્ટ સારવાર અમે અમારા લોજિસ્ટિક પછી અહીંયા જેટલી ફેસિલિટીઓ છે એના આધાર પર અમે સ્ટાર્ટ કરી દીધું છે. મારો સ્ટાફ, મારા નોન મેડિકલ સ્ટાફ બધા અમે જનતાની સેવા માટે અમે હાજર છીએ.